હેલો ફ્રેન્ડ્સ, તો તહેવારોમાં રસોઈનું જે વપરાયેલું તળેલું તેલ હોય છે તેને કેવી રીતે સાફ કરવું ને તેનો આઈડિયા શેર કરું છું. તો મેં આ તળેલું તેલ લઈ લીધું છે અને તમે જોઈ શકો છો કે જે મેં મઠિયાને તળ્યું હતું તો તેના નાના નાના ટુકડા તેની અંદર રહી ગયેલા તમને દેખાશે. તેની અંદર તમે ધ્યાનથી જોજો. તો તેને સાફ કરવા માટે અહીંયા મેં 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈ લીધો છે, એટલે કે કોર્નસ્ટાર્ચ લઈ લેવાનો અને તેની અંદર થોડું પાણી એડ કરી અને બિલકુલ થીક પેસ્ટ તૈયાર કરવાની છે. અહીંયા જો આ રીતે પાણી રેડી અને મિક્સ કરતા જઈને આ રીતની બિલકુલ થીક પેસ્ટ તૈયાર કરી લેજો. ત્યાર પછી અહીંયા તેલને ગરમ થઈ જવા દેવાનું. તેલ થોડું આપણે આંગળી રાખી શકીએ તેટલું ગરમ હોય ને ત્યારે તેની અંદર આ પેસ્ટ આપણે એડ કરી દેવાની છે ને ત્યાર પછી આપણે સતત તેને મિક્સ કરતા રહેવાનું છે. એટલે જે આ મઠિયાને આપણે દિવાળીમાં જે બધું તળ્યું હોય ને તેના જે ખાવાના ટુકડા રહી ગયા હશે ને તે બધા ટુકડા તેની અંદર સરસ રીતે ચોંટી જશે. આ રીતે જો તમે સતત હલાવતા રહેવાનું, મિક્સ કરતા રહેવાનું, એટલે કે અને ગેસની ફ્લેમ બિલકુલ લો રાખવાની અને આ રીતનું બિલકુલ લોચો થઈ જશે. જો તમે જોઈ શકો છો તેઓ એકદમ સરસ લોચો થઈ અને બધા જે ટુકડા જે છે ખાવાના હતા કાળા કાળા એ બધા ટુકડા તેની અંદર ચોંટી જશે. આપણે ગરણીથી ગાળતા હોઈએ છીએ પણ તો પણ તે અંદર રહી જતું હોય છે. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરી જોજો. એકદમ સરસ ચોખ્ખું તેલ તૈયાર થઈ જશે. અને જો તમને બતાવું કાઢીને તો તમે ધ્યાનથી જોજો તો તમને દેખાશે તે નાના નાના ટુકડા હતા, એટલે તમે ધ્યાનથી જોજો. જો કાળું કાળું દેખાય છે વ્હાઈટની અંદર, એટલે કે આપણું તેલ કોર્નફ્લોર ની અંદર બધું જ જે કાળા ખાવાના ટુકડા હતા તે ચોંટી ગયા છે. તેને કાઢી લઈએ અને જો તમને ચમચાથી પણ બતાવી દઉં કે એકદમ ચોખ્ખું તેલ થઈ ગયું છે. હવે તમારે આને ગરણીથી કાઢી અને તમે જેની અંદર વાપરવા માંગતા હોય તેમાં તેને વાપરી શકો છો અને તેની અંદર તળેલા તેલનો ટેસ્ટ પણ નહીં આવે, એટલે તમે શાકમાં પણ વઘારમાં તેનો યુઝ કરી શકશો. જો બિલકુલ નજીકથી તમને આ બતાવું છું કે બિલકુલ તેની અંદર રહ્યું નથી હવે તળેલો કોઈ પણ ભાગ. અને અહીંયા જો ડુંગળી આંખમાં લાગતી હોય ને તો તમે ડુંગળીને આ રીતે તમે સમારી જોજો. એક કોથળી લેજો, કોથળીની અંદર ડુંગળી મૂકી અને તેને ગાંઠ મારી અને તેને ફ્રીઝરની અંદર રાખી દેજો. તો એકદમ સરસ કલાક માટે તમે રાખી દેજો. જ્યારે તમારે બનાવવાનું હોય તેના કલાક પહેલા તમે આ રીતે રાખી દેજો. ત્યાર પછી ડુંગળી સમારજો તો આંખમાંથી બિલકુલ તમને આંસુ નહીં આવે. અને ટામેટાને પણ તે જ રીતે કટ કરજો. તો તમારે ઝીણું કટ કરવું હશે ને તો એકદમ આરામથી તમે કટ કરી શકશો. તો અહીંયા જો બંને વસ્તુને કલાક પછી મેં ફ્રીજમાંથી કાઢી લીધા છે અને છોલીને પણ તમને કાપીને બતાવી દઉં. તેમાં ડુંગળી અને ટામેટાની અંદર પાણીનો ભાગ હોય છે, એટલે આપણને આંખમાં વધારે લાગતી હોય છે ડુંગળી, તો પાણીનો ભાગ થોડો થીજી જશે ને એટલે તમને આંખમાં તે નહીં લાગે, સુકાઈ જશે. એટલે કે અને ટામેટાને પણ જ્યારે આપણે સમારતા હોય ઝીણું સમારવું હોય ત્યારે ટામેટું પણ પાણી છોડતું હોય છે, તેની અંદર પાણીનો ભાગ વધારે હોય છે, એટલે તે પણ ઝીણું કટ કરવામાં આપણને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. તો આ નાની નાની ટીપ્સ છે એ તમે જરૂરથી ટ્રાય કરી જોજો. તમને કિચનમાં ખૂબ જ ઉપયોગી થશે અને તેલ તો તમને ખૂબ જ ઉપયોગી થશે. અત્યારે એમ પણ અત્યારે દિવાળી ગઈ છે તો દિવાળીમાં આપણે ખૂબ જ બધું તળેલું બનાવ્યું હોય છે, તો તે તેલનો તમે આ રીતે એકદમ સરસ ચોખ્ખું કરી શકશો. તો જો અહીંયા ટામેટાને પણ તમને ઝીણા કટ કરીને બતાવી દઉં છું. અને જો આઈડિયા ગમતા હોય ને તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને અહીંયા જો બીજો આઈડિયા એ છે કે શાકભાજી આ રીતના આપણે અઠવાડિયાનું લઈને આવતા હોય છે તો તે જ્યારે આપણે અમુક ટાઈમ એવું થઈ જાય છે કે તે વપરાતું નથી, રહી જાય છે, તો તેને જ્યારે સમારીએ ને ત્યારે તેની સ્કિન ઢીલી થઈ ગઈ હોય છે. તો આ રીતે તમે બરફના પાણીમાં તેને એડ કરી દેજો. કેપ્સિકમ છે, ગાજર